નમસ્કાર દર્શક મિત્રો, નેમ પ્રિન્ટ કરાવેલું છે દેવવ્રત નોલેજ વિલા. આપ જોઈ શકો છો અહીંયા ટર્મિનલમાં દેવવ્રત નોલેજ વિલા પ્રિન્ટ થયેલું દેખાય છે. હવે મારે આની અંદર માનો કે દેવવ્રત નોલેજ વિલાનો ડી છે એ કેપિટલ કરવો છે, તો મારે નેમ જે ઓરિજિનલ સ્ટોર કરાવેલું છે દેવવ્રત નોલેજ વિલા એમાં કઈ ફેરફાર નથી કરવો. પ્રિન્ટિંગ ટાઈમે જ્યારે મારી સ્ટ્રિંગ પ્રિન્ટ થાય છે ત્યારે મારે એ ડી ને કેપિટલ કરવો છે. અથવા તો મારે એ જોવું છે કે દેવવ્રત નોલેજ વિલાની અંદર કેટલા વી છે, કેટલા ડી છે, કોઈ પણ અક્ષર કેટલી વખત આવેલો છે, આવું બધું જોવું હોય તો મિત્રો, અથવા તો અમારી જે સ્ટ્રિંગ છે દેવવ્રત નોલેજ વિલા એને મારે પ્રિન્ટિંગ ટાઈમે દેવવ્રત નોલેજ વિલા નથી પ્રિન્ટ કરાવવું, પણ એન્કોડ કરીને કંઈક અલગ જ ફોર્મેટમાં પ્રિન્ટ કરાવવું છે કે જેથી કોઈને ખ્યાલ ના આવે કે નેમની અંદર શું સ્ટોર થયેલું છે, અને જરૂરિયાત સમયે હું પાછું એને ડીકોડ કરી લઉં. કોમ્પ્યુટર નેટવર્ક અને સિક્યુરિટીમાં તમે એન્કોડિંગ ડીકોડિંગ જેવું શીખ્યા હશો. તો આવું બધું પાયથોનની અંદર કઈ રીતે થઈ શકે? દેવવ્રત નોલેજ વિલાની ગુજરાતી ચલચિત્ર શ્રેણી આરંભ પાયથોન પ્રોગ્રામિંગમાં ફરી એક વખત આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન. અત્યાર સુધી મિત્રો આપણે ટેક્સ્ટ ડેટા ટાઈપ ઉપર 3 વિડીયો જોયા, જે હું ટોપ રાઈટ કોર્નર આઈ બટન ઉપર ક્લિક કરી અને ત્યાં મૂકી દઉં છું, તો તમે આગળના ટેક્સ્ટ ડેટા ટાઈપમાં આપણે શું શું જોયું એ ત્યાંથી જોઈ શકશો. હવે મિત્રો આપણે ટેક્સ્ટ ડેટા ટાઈપની અંદર પર્ટિક્યુલરલી સ્ટ્રિંગ ઉપર કામ કરવાનું છે કે સ્ટ્રિંગ ઉપર કઈ રીતે કામ થઈ શકે. તો આપણું પાયથોન ડોક્યુમેન્ટેશન જ્યાં આપણે હતા ત્યાંથી થોડું સ્ક્રોલ કરી લઈએ, તો અહીંયા આપણને રેફરન્સ આપેલો છે પીળા કલરના બેકગ્રાઉન્ડમાં કે ટેક્સ્ટ સિક્વન્સ ટાઈપ ઓફ સ્ટ્રિંગ. તો આની અંદર આપણે જોયું સિંગલ કોટ, ડબલ કોટ, ટ્રિપલ કોટની અંદર પેરેગ્રાફ લખ્યો, એ પછી ઘણા અલગ સ્ટ્રિંગના ટાઈપ આપશે, જેમ કે અહીંયા નીચે તમને દેખાઈ રહ્યો છે લિસ્ટ છે, પછી આગળ જતા ટપલ આવશે, સેટ આવશે. તો એ બધું આપણે લિસ્ટ, ટપલ, સેટ આ બધું જોઈને પછી આગળ શીખીશું. પણ એના પછી એક અત્યારે હાલ પૂરતી જરૂરિયાત વાળી વસ્તુ છે સ્ટ્રિંગ મેથડ. તો અત્યારે પહેલા આપણે સ્ટ્રિંગ મેથડ જોઈ લઈએ. સ્ટ્રિંગ મેથડને હું અહીંયા ઓપન કરું છું નવી ટેબમાં, તો તમને બિલ્ટ ઇન સ્ટ્રિંગ મેથડ મળી જશે. તો આપણે જોઈ લઈએ, સૌ પહેલી મેથડ છે સ્ટ્રિંગ કેપિટલાઇઝ. તો આ મેથડને આપણે અહીંયા યુઝ કરીએ, str.capitalize એવું લખેલું છે. હવે આપણે કઈ રીતે યુઝ કરશું મિત્રો? અહીંયા મારું નેમ છે, તો નેમ એ છે, નેમ એ મારું અત્યારે સ્ટ્રિંગ નેમ છે, એટલે કે મારો વેરિયેબલ છે. અહીંયા શું લખેલું છે? str.capitalize. હવે હું str ની જગ્યાએ શું યુઝ કરીશ? મારા વેરિયેબલનું નામ name.capitalize, એટલે કે મારું જે નેમ છે એને મારે કેપિટલાઇઝ કરવું છે. કોને? દેવવ્રત નોલેજ વિલાને. અત્યારે ડી કેવો છે? સ્મોલ. ફાઇલને રન કરીએ, ડી કેવો થઈ ગયો? કેપિટલ. સમજાણું મિત્રો? આ થઈ આપણી સ્ટ્રિંગ કેપિટલાઇઝ મેથડ. ત્યાર પછીની મેથડ છે સ્ટ્રિંગ કેસફોલ્ડ મેથડ. સ્ટ્રિંગ કેસફોલ્ડ મેથડ શું કહે છે કે કોઈ એક ગ્રીક વર્ડ છે બીટા, બી ટાઈપનો, સ્મોલ બી ટાઈપનો, જેને આપણે ગાણિતિક સિમ્બોલમાં બીટા વાંચીએ છીએ. તો એ બીટાનો મિનિંગ કંઈક SS, સ્મોલ SS એવો થાય છે. તો ચાલો એ પણ જોઈ લઈએ કે એક નવી સ્ટ્રિંગ લઈ લઈએ, x ઇઝ ઇક્વલ ટુ, અને સ્ટ્રિંગની અંદર લઈ લઈએ આપણે બીટવાઇઝ એવું લખી લઈએ, ચાલો ને, જેથી કરીને ખ્યાલ આવે. બીટવાઇઝ આવું લઈ લઈએ અને ફરીથી આપણે આને પ્રિન્ટ કરાવીએ. તો અત્યારે અહીંયા બીટવાઇઝ પ્રિન્ટ થઈ રહ્યું છે. હવે કેસ ફોલ્ડનો યુઝ શું? તો આપણે જોઈએ x.casefold એવું કરીએ, x.casefold, અને રન કરવાની ટ્રાય કરીએ. તો જુઓ, આગળનું જે હતું ઓનલી જે આપણે x પ્રિન્ટ કરાવતા હતા એમાં શું પ્રિન્ટ થતું હતું? ઓરિજિનલ સ્ટ્રિંગ બીટવાઇઝ. અને હવે આપણે શું કરીએ છીએ? x.casefold એવું લખીએ છીએ. તો x.casefold લખશું તો શું પ્રિન્ટ થશે? બી ની જગ્યાએ ડબલ એસ પ્રિન્ટ થાય છે મિત્રો. એટલે કે બી નો અર્થ અહીંયા સ્મોલ SS તરીકે લેવામાં આવે છે. આ એટલી બધી આપણા માટે કોઈ જરૂરિયાત વાળી મેથડ નથી, અને લગભગ આપણને બહુ ક્યાંય કામ પણ નહીં આવે. આગળ વધીએ. સ્ટ્રિંગ સેન્ટર. સ્ટ્રિંગ સેન્ટર મેથડ કઈ રીતે યુઝ થાય? તો આગળ વધીએ. પેલા આપણે એક તો નવી ફાઇલ લઈ લઈએ, એટલે આપણો રેકોર્ડ આ બધો જળવાઈ રહે. આરંભની અંદર ન્યૂ પાયથોન ફાઇલ, અને આ જે આપણો બધો મસાલો છે એને આપણે અહીંયા લઈ લઈએ.
બરાબર છે. અહીંયાથી એઝ ઇટ ઇઝ સિમ્પલ આપણું જે હોમ પેજ હતું લેન્ડિંગ પેજ એને એઝ ઇટ ઇઝ કરી નાખીએ. બરાબર છે. હવે અહીંયા આવી જઈએ. text.case ફોલ્ડર SS માં કન્વર્ટ થઈ ગયું. આગળ વધીએ. હવે અહીંયા આપણે શેનો યુઝ કરવો છે? ડોટ સેન્ટર નો. હવે મિત્રો અહીંયા આપણે તમારે કોપી કરવાની પણ ત્યારે જરૂર નથી. મેથડ નેમ એવું લખો. આ મારા વેરિયેબલ નું નામ છે. જો પાયચામ આઈડી આપણે શા માટે યુઝ કરીએ છીએ? હવે હું અહીંયા નેમ ડોટ મારે કઈ મેથડ યુઝ કરવી છે? સેન્ટર. જો અહીંયા જે હું ડોટ લખીશ ને તો જેટલી પણ અવેલેબલ મેથડ હશે ને આખું લિસ્ટ અહીંયા મને આવી ગયું. જો મેથડ ની આગળ એમ લખેલું છે લાલ કલરમાં રાઉન્ડ સિમ્બોલમાં. એમ નો મિનિંગ શું છે? રાઉન્ડ ની અંદર એમ એક મેથડ રિપ્રેઝન્ટ કરે છે. જો કેપિટલાઇઝ મેથડ આપણે ઉપર યુઝ કરી લીધી. બરાબર છે. એવી જ રીતે કાઉન્ટ છે, એન્ડ સ્વિચ છે, ફાઇન્ડ છે, જોઈન છે, કેસફોલ છે. ત્યાર પછી છે સેન્ટર. હવે અહીંયા તો સેન્ટર નીચે લખાઈને આવે છે. જો અહીંયા બરાબર છે 1 2 3 4 5 6 અને 7 નંબર ઉપર. પણ માનો કે સજેશન અત્યારે તો લખાઈને આવે છે. ઘણી બધી મેથડ છે. સ્ક્રોલ કરશો તો બહુ મોટું લિસ્ટ તમને જોવા મળશે. આટલી બધી સ્ટ્રિંગની મેથડ છે. બરાબર. શક્ય હશે ને જરૂરિયાત હશે એટલે આપણે 1 બાય 1 જોઈશું. પણ આખું લિસ્ટ મારે સ્ક્રોલ કરવા નથી જવું અને મને ખ્યાલ છે કે મારે સેન્ટર જેવું કંઈક કરવું છે તો હું સી પ્રેસ કરીશ તો સી ઉપરની જેટલી મેથડ હશે ને એટલી જ વિઝિબલ થશે પહેલા તો. બરાબર છે. એમાંથી હું સેન્ટર સિલેક્ટ કરી લઉં અથવા તો સીઈ પ્રેસ કરું તો સીઈ થી જે મેથડ હશે અથવા તો સીઈ કેરેક્ટર જે મેથડના નામમાં આવતો હશે એ મેથડ મને બતાવશે. જો અત્યારે સેન્ટર બતાવે છે હું એને એન્ટર આપી દઉં. બરાબર. અને સેન્ટરને સિલેક્ટ કરી લઉં. હવે હું આને રન કરું તો તમને લાગશે કે આમાં કઈ ફેરફાર તો ના થયો. સમજ્યા તમે? ટાઈપ એરર આવી. સેન્ટર એક્સપેક્ટેડ એટ લીસ્ટ 1 આર્ગ્યુમેન્ટ. જો અહીંયા સેન્ટર મેથડ ની અંદર આપણને કીધેલું છે કે વિડ્થ આપવાની છે. તો વિડ્થ હું એમ કહું કે આપણે આપી દઈએ 50. તો જો દેવવ્રત નોલેજવિલા છે એ થોડું પેડિંગ લાગી અને રાઈટ હેન્ડ સાઈડ જતો રહ્યો અહીંયા ત્રીજી લાઈનમાં. આ દેવવ્રત નોલેજવિલા અહીંયા પેડિંગ સાથે આવેલું છે. બરાબર. તો લેફ્ટ હેન્ડ સાઈડ ના પેડિંગ તો અહીંયા આપણને દેખાય છે કે આટલું પેડિંગ લીધું. પણ રાઈટ હેન્ડ સાઈડ તો આપણી આખી છેલ્લે સુધી ટર્મિનલ છે તો પેડિંગ અહીંયા દેખાતું નથી. તો ખરેખર કેટલું પેડિંગ લીધું એ જોવું હોય તો આપણે શું કરશું? સાથે કોઈ કેરેક્ટર પ્રિન્ટ કરાવીએ. જો અહીંયા આપેલું છે મેથડ ની સાથે કોમા કરીને ફિલ કેરેક્ટર. ડોક્યુમેન્ટેશનમાં તમે જોવો તો ફિલ કેરેક્ટર એવું આપેલું છે. તો કંટ્રોલ ડી કરીએ. 50 કોમા કેરેક્ટર તરીકે હું આપું છું. જો અહીંયા જેવો હું આઈડી નું કામ જોવો તમે અહીંયા કોમા કરી અને જે હું સિંગલ કોટ કરીશ ને એવું મને આખી મેથડ નું નામ રીસેટ કરી દેશે. અહીંયા મેં જો ડબલ કોટ કર્યું, વિડ્થ લઈ લીધી અને 50 ઓટોમેટિકલી જે મેથડ નું નામ છે અહીંથી અને ફિલ કેરેક્ટર લખીને આપી દીધું. હવે ફિલ કેરેક્ટર ની અંદર હું લખું છું માનો કે સ્ટાર અને ફરીથી ફાઇલને રન કરીએ તો જુઓ દેવવ્રત નોલેજવિલા અને આજુબાજુ શું પ્રિન્ટ થઈ ગયું? નંબર ઓફ સ્ટાર્સ. હવે અહીંયા તમને એવું લાગે છે કે દેવવ્રત નોલેજવિલા થોડું દેખાતું નથી. સ્ટાર પછી સીધો ડી સ્ટાર્ટ થઈ જાય છે અને મારે થોડું મોડિફિકેશન દેખાવ સારો આવે એવું કરવું છે તો અહીંયા આપણે થોડો ફેરફાર કરી લઈએ. આને નેમ 1 કરીએ અને નેમ 1 ની અંદર બંને બાજુથી એક એક સ્પેસ આપી દઈએ અને અહીંયા મેથડ ની અંદર નેમ 1 એવું કરીએ અને હવે રન કરીએ. જુઓ બંને જગ્યાએ એક એક સ્પેસ આવી ગઈ. શા માટે? કેમ કે મારી ઓરિજિનલ સ્ટ્રિંગમાં જ મેં અહીંયા એક એક સ્પેસ છોડી દીધી. જોયું? તો આ રીતે તમે તમારું કોઈ પણ ટાઇટલ લખતા હો અથવા તો પ્રોગ્રામિંગ કરતા હો તો તમને જે રીતે અનુકૂળ હોય એ રીતે સ્ટ્રિંગમાં ફેરફાર કરી શકો છો અને ટાઇટલ પ્રિન્ટ કરાવવા માટે પેડિંગ વગેરે આપવા માટે તમે સ્ટ્રિંગ સેન્ટરનો યુઝ કરી શકો છો. હવે એના પછીની નેક્સ્ટ મેથડ છે સ્ટ્રિંગ કાઉન્ટ. સ્ટ્રિંગ કાઉન્ટ પણ જોઈ લઈએ. સ્ટ્રિંગ કાઉન્ટ ની અંદર શું થાય છે તો કે કંટ્રોલ ડી આપીએ. નેમ 1 વાળું અત્યારે હાલ પૂરતું કાઢી નાખીએ છીએ જેથી કરીને આપણને અહીંયા ક્યાંય નડે નહીં. હવે આપણે ઓરિજિનલ ફરીથી નેમ સાથે કામ કરીએ. આ મારું ઓરિજિનલ નેમ આવી ગયું. નેમ ડોટ મારે યુઝ કરવું છે કાઉન્ટ. CO પ્રેસ કરીશ એટલે મને આવી જશે કાઉન્ટ. કાઉન્ટ ની અંદર કઈ કઈ વસ્તુ મારે આપવાની? જો પેરામીટર બતાવે છે. જેવું તમે કોઈ પણ મેથડ લેશો ને તો સાથે તમને એના પેરામીટર બતાવશે કે કઈ કઈ વસ્તુ લખવી. સેલ, કોમા એક્સ, કોમા સ્ટાર્ટ, એન્ડ આવું બધું બતાવશે. બરાબર છે. અત્યારે હું એન્ટર આપીને ઓનલી નેમ ડોટ કાઉન્ટ એવું લઈ લઉં છું. હવે કાઉન્ટ મારે શું કરવું છે તો કે મારી સ્ટ્રિંગ શું છે? દેવવ્રત નોલેજવિલા. કાઉન્ટ મારે કરવું છે એમાં વી કેટલા છે. શું કાઉન્ટ કરવું છે? વી કેટલા છે અને હું ફાઇલને રન કરું છું તો જો મને અહીં ટોટલ કાઉન્ટ આપી દીધો 3. ટોટલ
3 V's are there in my string Devvrat Knowledgevilla કે Devvrat Knowledgevilla માં Devvrat ની અંદર 2 V અહીંયા છે, એક Knowledgevilla ની અંદર અહીંયા V છે, બરાબર. હવે એની સાથે બાજુમાં સ્ટાર્ટ અને એન્ડ આપેલું છે. સ્ટાર્ટ અને એન્ડ શા માટે આપ્યું કે ભાઈ મારે આખી સ્ટ્રિંગ ના કાઉન્ટ નથી કરવા, મારે આગળના 5 અક્ષર છે ત્યાં સુધી જ કાઉન્ટ કરવું છે. તો મારે અહીંયા શું કરવાનું, કોમા આપીશ એટલે ઓટોમેટિકલી મને સ્ટાર્ટિંગ અને એન્ડિંગ પોઝિશન જે આઈડી છે આપી દેશે. મારે ખાલી 2 પોઈન્ટ જ આપવાના છે. હું એક 0 આપું છું તો જો ઓટોમેટિકલી એને સ્ટાર્ટ ઇઝ ઇક્વલ ટુ 0 લઈ લીધું. કોમા કરીને ફરીથી હું આપું છું 5 તો ઓટોમેટિકલી એન્ડ લખી અને 5 લઈ લીધું, બરાબર છે. હવે હું આને રન કરું છું તો 0 થી 5 ની વચ્ચે ઓનલી 2 વી છે, એટલે કે 0 થી 5 ની અંદર માત્ર 2 જ વી જ આવે છે, જ્યારે આખા સ્ટ્રિંગ ની અંદર ટોટલ 3 વી આવતા હતા. સમજાણું? ફરી એક વખત અહીંયા પ્રિન્ટ સ્ટેટમેન્ટ લખું છું, નેમ ડોટ કાઉન્ટ અને અહીંયા ઓનલી વી લખું છું, આજે આપણે પહેલા લખ્યું હતું એ. તો ટોટલ મારા વી જે છે 3 છે, પણ 0 થી 5 સુધી જ મારે જોવું હોય તો અહીંયા મારા વી છે 2 જ છે. હવે મારે ફરીથી આની અંદર મોડિફિકેશન કરવું છે. 0 થી 5 ની બદલે મારે જોવું છે 6 થી લઈ અને 15 સુધી. તો 6 થી લઈ અને 15 સુધીમાં કોઈ વી છે નહીં. થોડું વધારીએ, અહીંયા 20 કરીએ તો એક વી આવ્યો જોવો આન્સરમાં છે. તો આ વી જે છે ડિટેક્ટ થઈ ગયો, જેવું આપણે એન્ડ પોઈન્ટ આગળ વધાર્યો એ રીતે. આ જે છે ઇન્ડેક્સિંગ, આપણે જે આગળ જોયું 0 5 જે હું લખું છું, 6 20 લખું છું, એ ઇન્ડેક્સિંગ ના લીધે થાય છે. કેટલામાં કેરેક્ટર થી સ્ટાર્ટ કરી અને કેટલામાં કેરેક્ટર સુધી, બરાબર છે. તો અહીંયા ઇન્ડેક્સિંગ નો યુઝ થાય છે. ત્યાર પછી જે એક મેથડ છે સ્ટ્રિંગ એન્કોડ. એક કામ કરીએ મિત્રો, આ જે આટલો કોડ છે આપણે આને કમેન્ટ કરી દઈએ અને નીચે જવા દઈએ. અહીંથી આપણે પાછું ફરીથી લખીએ એટલે અહીંયા આપણને થોડું કામ કરવાની મજા આવશે, કેમ કે એન્કોડ મેથડના થોડી લાઈનો આપણે જોઈશે લખવા માટે. ઓકે, આ પ્રિન્ટ નેમ સિમ્પલી નેમ લખાતું હતું. હવે આપણે શું યુઝ કરવું છે અહીંયા, એન્કોડ. હવે હું એવું લખીશ નેમ ડોટ એન્કોડ, નેમ ડોટ એન્કોડ. અને એન્કોડ ની અંદર કઈ એન્કોડ મેથડ વાપરવી છે મારે, એન્કોડિંગ UTF-8 અહીંયા જે ડોક્યુમેન્ટેશનમાં છે એ. આ એન્કોડિંગ મેથડ થી મારા નામને એન્કોડ કરવું છે. જોઈ લઈએ કઈ રીતે કરે છે. આ મારું સિમ્પલ નેમ અને બીજી લાઈનમાં હું લખું છું પ્રિન્ટ નેમ ડોટ એન્કોડ એન્કોડિંગ UTF-8 એરર્સ સ્ટ્રિક્ટ. બંનેને પ્રિન્ટ કરીએ. જુઓ, સિમ્પલ જે મારી સ્ટ્રિંગ હતી Devvrat Knowledgevilla, એન્કોડિંગ જે થયું એ બી ઓફ સ્ટ્રિંગ આવ્યું, આવી રીતે એન્કોડ થયું. એન્કોડિંગ અલગ અલગ રીતે થઈ શકશે. મારે થોડુંક એડવાન્સ લેવલનું કરવું છે. હું અહીંયા UTF-16 કરું તો ઓકે, મને આ ટાઈપની એન્કોડેડ સ્ટ્રિંગ મળશે. જોયું મિત્રો, બી ઓફ આ UTF-16 માં એન્કોડિંગ થઈ ગયું. હવે અહીંયા તમને ખ્યાલ નહીં આવે કે સ્ટ્રિંગ ની અંદર Devvrat Knowledgevilla લખેલું છે કે શું લખેલું છે, બરાબર છે. આ પ્રિન્ટ ઓફ નેમ ને આપણે કમેન્ટ કરી દઈએ, બરાબર. તો આ મારી સ્ટ્રિંગ એન્કોડ થઈ ગઈ. હવે સેમ આ જ રીતે જે રીતે એન્કોડ મેથડ જોઈ એ જ રીતે આપણી ડીકોડ મેથડ પણ છે. એના પહેલા અહીંયા આપણે એક કામ કરીએ. હું અહીંયા એક વેરિયેબલ નામ લખી દઉં કે એન્કોડેડ, અથવા તો આને જ આપણે એક વેરિયેબલમાં લઈ લઈએ. અહીંથી હું છેલ્લેથી બંને બ્રેકેટ કાઢી નાખું છું અને આખું જે છે એને હું આપી દઉં છું એન્કોડેડ અંડરસ્કોર નેમ, એન્કોડેડ નેમ એવું વેરિયેબલ નામ આપી દઉં છું, નવું વેરિયેબલ નું નામ, બરાબર છે, એન્કોડેડ નેમ. અહીંથી એક બ્રેકેટ રાખવો પડશે છેલ્લે. ઓકે, એન્કોડેડ નેમ લખ્યું. હવે આને આપણે પ્રિન્ટ કરાવી લઈએ, પ્રિન્ટ એન્કોડેડ નેમ. આ રીતે લખ્યું. હા, તો એઝ ઇટ ઇઝ જે આપણી સ્ટ્રિંગ પ્રિન્ટ થતી હતી એ ફરીથી પ્રિન્ટ થઈ ગઈ. હવે સમજવાની મિત્રો મજા આવશે, જોજો. હવે આને મારે ડીકોડ કરવું છે. તો ડીકોડ કઈ રીતે થશે, તો હું એક નવો વેરિયેબલ લઉં છું ડીકોડેડ નેમ. ડીકોડેડ નેમ એવો એક વેરિયેબલ લઉં છું અને હવે મારું જે એન્કોડેડ નેમ છે એને હું ડીકોડ કરું છું. એન્કોડેડ નેમ ને ડીકોડ કઈ રીતે કરશું મિત્રો, તો એના માટે આપણું જે સ્ટ્રિંગ છે અહીંયા શું આપણે સ્ટ્રિંગ એન્કોડ કરતી વખતે શું લખ્યું હતું, નેમ ડોટ એન્કોડ, નેમ ડોટ એન્કોડ. નેમ શું છે, મારી ઓરિજિનલ સ્ટ્રિંગ. હવે મારે ડીકોડ કોને કરવું છે, એન્કોડેડ નેમ ને. તો નેમ ની જગ્યાએ હું શું લખીશ, એન્કોડેડ નેમ. હવે મારો વેરિયેબલ કોણ બની જશે, એન્કોડેડ નેમ, કેમ કે મારી એન્કોડેડ સ્ટ્રિંગ જે છે એન્કોડેડ નેમ ની અંદર સ્ટોર છે. ડોટ મેથડ કઈ મારે વાપરવી છે, ડીકોડ. ડી લખું તો જો ડીકોડ આવી ગયું લખાઈને, એન્ટર આપું, બ્રેકેટ આવી ગયા. બ્રેકેટ ની અંદર હવે હું શું લખીશ, મેં એન્કોડ કોનાથી કર્યું હતું, તો કે એન્કોડિંગ UTF-16 થી. એને અહીંયા પેસ્ટ કરી દઉં, એન્કોડિંગ UTF-16, એટલે કે મારી જે સ્ટ્રિંગ છે ડીકોડ થઈ ગઈ. હવે ડીકોડેડ સ્ટ્રિંગ ને મારે પ્રિન્ટ કરાવી છે.
તો પ્રિન્ટ ની અંદર હું લખું છું ડીકોડેડ નેમ. પહેલામાં લખેલું છે એન્કોડેડ નેમ, બીજામાં લખેલું છે ડીકોડેડ નેમ. હવે અહીંયા આ જે પહેલી લાઈન પ્રિન્ટ થાય છે એ એન્કોડેડ નેમ છે. હવે વધારે સરસ રીતે વાંચવું હોય તો આ રીતે પણ કરી શકીએ. આગળ હું સ્ટ્રિંગમાં લખી દઉં છું એન્કોડેડ, કોમા કરીને એન્કોડેડ નેમ પ્રિન્ટ કરાવું છું. અહીંયા લખી દઉં છું ડીકોડેડ અને કોમા કરીને ડીકોડેડ નેમ પ્રિન્ટ કરાવું છું. આ સિમ્પલ સ્ટ્રિંગ એન્કોડેડ, આ મેં સ્ટેટિક આપ્યું અહીંયા એન્કોડેડ અને ડીકોડેડ, જેથી કરીને બંને લાઈન વચ્ચેનો તફાવત આપણને ખ્યાલ આવે કે એન્કોડેડ નેમની આગળ એન્કોડેડ એવું લખાઈને પ્રિન્ટ થશે, જ્યારે ડીકોડેડ નેમની અંદર ડીકોડેડ એવું લખાઈને પ્રિન્ટ થશે. ચાલો રન કરીએ. જો આ મારી એન્કોડેડ સ્ટ્રિંગ બી ઓફ અને દેવવ્રત નોલેજવિલાનું એન્કોડિંગ, અને આ મારી ડીકોડેડ સ્ટ્રિંગ. જો ડીકોડેડ મારું શું થયું તો કે દેવવ્રત નોલેજવિલા, કેમ કે ઓરિજિનલ મારી સ્ટ્રિંગ શું હતી નેમની અંદર દેવવ્રત નોલેજવિલા. તો આ થઈ બે મેથડ, એન્કોડિંગ અને ડીકોડિંગ. એ જ રીતે આગળની મેથડ પણ ઘણી બધી મેથડો છે મિત્રો. તો ધીમે ધીમે બધી મેથડ આપણે વન બાય વન એક પછી એક જોતા જઈશું. તમે જોઈ રહ્યા હતા સ્ટ્રિંગ મેથડ્સ ઇન પાયથોન પ્રોગ્રામિંગ. હવે મિત્રો આગળની વધારે પડતી સ્ટ્રિંગ મેથડ્સ ફરીથી આપની સમક્ષ અમે આવતા ચલચિત્રમાં લઈને આવીશું. ત્યાં સુધી આપ અમારી સાથે જોડાયેલા રહેજો. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર તેમજ ધન્યવાદ.